હેલો એવરીવન, વેલકમ ટુ ધ રિયલ ગુરુસ. આજે આપણે જોવાનું છે ઇન ધી એન્ડ અને એટ ધી એન્ડ વચ્ચેનો તફાવત. સો નંબર 1 છે બ્લેન્ક, એવરીથિંગ વોઝ ફાઇન. એન્ડ નંબર 2 છે આઈ વિલ ગીવ યુ ધ પેમેન્ટ બ્લેન્ક ઓફ ધીસ જુલાઈ. તો હવે મિત્રો બે ઓપ્શન છે આપણી જોડે, એટ ધી એન્ડ ને ઇન ધી એન્ડ. દેર ઇઝ અ વેરી સટલ ડિફરન્સ બિટવીન ધીસ ટુ ટર્મ્સ, એટ ધી એન્ડ અને ઇન ધી એન્ડ. એનો ડિફરન્સ આપણે જોઈએ. એવરીથિંગ વોઝ ફાઇન ઇન ધી એન્ડ, તો ઇન ધી એન્ડનો મતલબ થાય છે ઇન ધ કન્ક્લુઝન, ફાઇનલી, ઇન સમરી એટલે કે અંતમાં. જેમ કે ઇન ધી એન્ડ હી સરેન્ડર્ડ, અંતમાં તેણે હાર માની લીધી. એન્ડ નંબર 2 છે આઈ વિલ ગીવ યુ ધ પેમેન્ટ એટ ધી એન્ડ ઓફ ધીસ જુલાઈ. તેનો મતલબ થાય છે એટ ધી એન્ડ એટલે સ્પેસિફિક પોઈન્ટ ઓફ ટાઈમ. જેમ કે જુલાઈના અંતમાં, આ વર્ષના અંતમાં, દિવસના અંતમાં, કોઈ પણ ટર્મ આપેલી હોય એ ટર્મના અંતમાં. મતલબ કોઈ વસ્તુ એવી નથી કે જે ફરીથી નથી થવાની. તમે એમ કીધું કે જુલાઈના અંતમાં હું પેમેન્ટ આપી દઈશ, દેટ ડઝન્ટ મીન કે જુલાઈના અંતમાં પેમેન્ટ આપી દઈશ એનો મતલબ એ નથી કે એટ ધી એન્ડ આ ટર્મ આપણે ફરીથી યુઝ ના કરી શકીએ. પણ ઇન ધી એન્ડ મતલબ ફિનિશ થઈ ગઈ વાત, કે અંતમાં તેણે હાર માની લીધી. ધ મૂવી વોઝ વેરી ગુડ ઇન ધી એન્ડ. ઓલરાઇટ ફ્રેન્ડ્સ, thanks a lot for your love and support.